તો કેમ છે બાલડી મજામાં ને? અત્યારે સવારમાં જો ગોડાઉન આવ્યા અને વરસાદ ચાલુ થઈ ગયો હોય તો શેનો તમારો વારો? પલુભાઈ કઈ કોઠો હવાના નથી બેઠા. પલુભાઈ પેલા તો હું બેઠો. તમારે શું કેવું માસ્ટર? આપણે વ્લોગ मैं कहूँ भाई बारिश था ना इसलिए हाल से नहीं हाल बारिश में निकलना का मना है हाल से ना हाल ही जाए ना भोग देवो पड़શે दे देશું હે ડબલ વરસાદ ચાલુ થઈ ગયો હે. નાવું હે હિતેશભાઈ હે નાઈ લઈ ચશ્મા બસમાં પહેરા હો હવે તો. હવે એની બાયડીને મોકલશે ફોટો પાડીને. તો અત્યારે આપણે જો 2 બોક્સ ભર્યા હે અને પોથરી વીટી દીધી એટલે પલ્લે નહીં. માલુમ હે તેરે બાપ કો મત સિખા ચલ. તો હાલા જઈ ખાલી કરવા આપણે જે અહીં જ્યાં રહી અહીંયા જવાનું પડખે બીજા કારખાનામાં નાખવાનું હોય. પહોંચી જાય અને નાખી દે ગાડીમાં. બીજું શું હોય આપણે નાખવાનું જ છે. अरे बाप रे ये तो धोती खोल रहा है. એટલે બોક્સ તો નાખી આવી શું કાડા કાઢી આવે જો ગારો બારો હે. તો અત્યારે આપણે જો ખાલી કરીને અવતારી આવી. આપણે જો સામેના કારખાનામાં ખાલી કર્યું હતું. તો અત્યારે જો દુકાને જાઉં છું. બીજું શું હોય હવે નવરા રવિવારે એમ દોય. તો અત્યારે જો દુકાનેથી આપણે અવતારી આવી અને મોબાઈલમાં ચાર્જિંગ છે ખાલી 10%. તો ગાય જો અંદર છે ગૌશાળામાં. હવે વરસાદ ચાલુ એટલે તો અત્યારે આપણે જો ઘરે આવેલા જઈએ ચાર્જિંગમાં મૂકી દઈએ. બીજું શું હોય. A few moments later. આપણો મોબાઈલ વોટરપ્રૂફ નથી એટલે આપણે જો અત્યારે વોટરપ્રૂફ મોબાઈલમાં ઉતારવી છે અને જાવી છીએ અત્યારે આપણે આવશે 4 રસ્તા. તો ચાલો તો આપણે ચાલુ વરસાદે જો જાવી મજા આવે ફૂલ મોજ હો ભાઈ. नहीं मैं नहीं मानता. નીકળી ગયા અમને લેવા આવ્યા હતા. પાવડર લઈ લીધો હે બેબી માટે. अच्छा તો હવે પાછા જઈ ઘરે. હા જોઈ લ્યો એમાં જોવાનું હોય જાતા હોય તો જાતા જ હોય. ચંદુભાઈ જોઈ લો તમે ધરું છે હે થોડા થોડી ટાઈટ ભાઈ બહુ વાંચી નથી તમતારે બહુ ના વાંચી બહુ જાજી નથી વાંચી થોડીક જ ભાઈ એટલે બહુ ચિંતા ન કરો. क्यों ओवर एक्टिंग करता साला ओवर एक्टिंग की औलाद. એવું લાગે છે કે હવે પાડવાની ઈરાદામાં હે ચંદુભાઈ જોઈ લે. હવે હો કરવું હે હો બસ લો ધીમે. તો અત્યારે આપણે જો ઘરે પહોંચી ગયા છીએ. तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ? અને અહીંયા પહોંચ્યા પછી ટાઈટ ના વાતી નહીં. હવે થોડું મને ધમતી નહોતી વાતી ના મને આમ થોડુંક આમ ઓલું થતું હતું ટાઈટ વાતી હતી પણ હવે પહોંચી ગયા એટલે ના વાય સમજ્યા. તો ફરી પાછા આપણે નવા વિડીયોમાં મળશું. તો જય માતાજી.